નમસ્કાર મિત્રો, આજે આપણે બીસી ઇંગ્લિશ ધોરણનો આજનો આપણો ગ્રામેટિકલ ટોપિક છે ધ એડવર્બ સેશન 1. તો ચાલો આપણે એડવર્બમાં અભ્યાસ શરૂ કરીએ. મિત્રો, આપણને એમ થશે કે ભાઈ એડવર્બ એટલે શું, એડવર્બની ડેફિનેશન શું હોઈ શકે. તો एडवर्ब ने गुजराती में केव हुई तो यू कही शकाय के एडवर्ब एटले के क्रिया विशेषण. अपने अगाउ एक्जेक्टिव सीखी गया छे. एक्जेक्टिव को ने कहे के नामनो गुण दर्शावता शब्द ने अपने एक्जेक्टिव कही छे. कोई पण नाम होय एना अर्थ में वधारो करता शब्द ने शू कहवाय, एक्जेक्टिव कहवाय. अपने जोयुं तो बॉय, स्मार्ट बॉय, एक्टिव बॉय, लेजी बॉय. स्मार्ट, एक्टिव, लेजी एना एक्जेक्टिव एटले विशेषण छे. हवे आपणे जोवानुं छे क्रिया विशेषण. क्रिया विशेषण कोने कहेवाय? कि वर्बनी कोई विशिष्टता के प्रकार दर्शावता शब्दने एडवर्ब कहेवाय. वर्ब एटले शुं मित्रो? वर्ब एटले क्रियापद. वर्ब एटले के क्रियापद अथवा तो एक्शन. एनी कोई विशिष्टता अथवा प्रकार दर्शावता शब्द ने एडवर्ब कहेवाय. एनी कोई विशिष्टता दर्शावे, कोई प्रकार दर्शावे, एना विषे कंईक वधारे कही जाय. कोना विषे वधारे कही जाय? आ वर्बना विषे कंईक वधारे कही जाय एवा शब्द ने एडवर्ब कहेवाय. एडवर्ब ने गुजराती में कहीशुं क्रिया विशेषण. हजी एक प्रकार ने एनी वधारे पड़ती डेफिनेशन में जोईए तो वर्ब के एक्जेक्टिव विषे कंईक वधारे कही जाय तेने एडवर्ब कहेवाय. वर्ब एटले क्रियापद અને એક્ઝેક્ટિવ એટલે વિશેષણ. એટલે વિશેષણ અને ક્રિયાપદ વિશે કંઈક વધારે, એના અર્થમાં કંઈક વધારો કરતું હોય, એના વિશે કંઈક કહેતું હોય એવા શબ્દને એડવર્બ કહેવાય. એડવર્બને તેના અર્થના સંદર્ભમાં ચાર વિભાગમાં વહેંચી શકાય છે. એના અર્થના આધારે ચાર વિભાગ છે. પહેલું છે ધ એડવર્બ ઓફ મેનર્સ. એડવર્બ ઓફ મેનર્સ એટલે આપણે પહેલાં જોયું કે આ વર્બ, વર્બ એટલે કે ક્રિયા. तो क्रिया केवी रीते थई ए दर्शावे छे. एडवर्ब ऑफ मेनर्स एटले क्रिया केवी रीते थई. मित्रों, एडवर्ब छे क्रिया नो ज उल्लेख करे छे, पण केवी रीते थई ए दर्शावे छे. बीजू छे एडवर्ब ऑफ टाइम. तो क्रिया क्यारे थई ए दर्शावे छे. क्रिया क्यारे थई ए दर्शावे तो एडवर्ब नो बीजो प्रकार छे. આપણે એમ કીધું કે ગઈકાલે ક્રિયા, યસ્ટરડે. તો યસ્ટરડે મિત્રો ધ્યાન આપજો, એક પ્રકારનું એડવર્બ છે, પણ એડવર્બ ઓફ ટાઈમ કહેવાય એને. એડવર્બ ઓફ પ્લેસ. તો ક્રિયા ક્યાં થઈ, કોઈ ક્રિયા થઈ પણ ક્યાં થઈ એવું દર્શાવાય એને એડવર્બ ઓફ પ્લેસ કહેવાય છે. આ એડવર્બના અલગ અલગ પ્રકાર છે. એડવર્બ ઓફ ડિગ્રી. મિત્રો, ડિગ્રીમાં આપણને ખબર છે, ડિગ્રીમાં આવે વિશેષણ, અને વિશેષણ વિશે કંઈક વધારે કહી જાય, બરાબર. તો એના માટે આ ચોથો પ્રકાર છે એનો, એડવર્બનો, એડવર્બ ઓફ ડિગ્રી એટલે કે તુલનાત્મક કક્ષાએ. પરંતુ મિત્રો, આપણે અભ્યાસક્રમમાં એડવર્બ ઓફ મેનરનો અભ્યાસ કરવાનો છે. આપણે અભ્યાસક્રમમાં શું છે, એડવર્બ ઓફ મેનર એટલે કે ક્રિયા કેવી રીતે થઈ એ શીખવાનું છે. તો એના માટે મિત્રો આ ઉદાહરણ છે, બોલ્ડલી, હિંમતપૂર્વક, ક્લેવરલી, મોસ્ટલી, એક્યુરેટલી, ફાસ્ટ, લવિંગલી, ઇઝીલી, હેપીલી વગેરે જેવા શબ્દો છે એ એડવર્બ છે, કે એડવર્બ દર્શાવે છે. મિત્રો, આમ એક કોમન વસ્તુ આવી, બધાની અંદર એલ વાય લખે, બોલ્ડનું બોલ્ડલી, ક્લેવરનું ક્લેવરલી, મોસ્ટનું મોસ્ટલી, એક્યુરેટનું એક્યુરેટલી, ફાસ્ટ, લવિંગલી, ઇઝીલી, હેપીલી. તો આ બધા શબ્દો પાછળ છે એલવાય પ્રત્યય લાગ્યું. એવું આપણે કહી શકાય કે કોઈ પણ વિશેષણ હોય, આ ક્લેવર એક વિશેષણ હતું. વિચારા, ક્લેવર જે છે એક વિશેષણ છે. ક્લેવર એટલે હોશિયાર, પણ ક્લેવરલી એટલે હોશિયારી પૂર્વક, બોલ્ડ એટલે હિંમત, બોલ્ડલી એટલે હિંમત પૂર્વક, મોસ્ટ મોસ્ટલી, એક્યુરેટ એક્યુરેટલી, એક્યુરેટ એટલે ચોક્કસ, એક્યુરેટલી એટલે ચોકસાઈ પૂર્વક, ફાસ્ટ એટલે ફાસ્ટ એટલે કે ઝડપે થાય, અને ફાસ્ટ એટલે આ ફાસ્ટ શબ્દ છે વિશેષણમાં વપરાય. ફાસ્ટલી પણ તમે વાપરી શકો, પણ એ
ग्रामेटिकली ते रॉन्ग छे। लविंग नु लविंगली, ईजी नु ईजीली, हेप्पी नु हेप्पीली। तो आवा शब्दो छे एलवाय प्रत्यय लगाड़ी आपणे एडवर्ब बनावी शकीए छीए। जरा आपणे एक्जाम्पल जोईशुं तो वधारे ख्याल आवशे। एक आ एक्जाम्पल आप्युं छे, गोपाल आंसर्ड क्विकली। तो गोपाल आंसर्स एटले जवाब आपे छे, क्विकली एटले झड़पथी। मित्रों आपणे शुं शीखवानुं छे? एडवर्ब ऑफ मेनर। आमां सवाल पूछो, गोपाल आपणे शुं कीधुं तुं? एडवर्ब शुं दर्शावे? एडवर्ब छे ते क्रिया दर्शावे छे। क्रियामां क्रिया विशे कंईक विशेष कही जाय, आमां क्रिया कई छे? आंसर। आंसर ए जवाब आपवानी शुं छे? क्रिया छे। बराबर छे? जवाब आपवानी शुं छे? क्रिया छे। एटले गोपाल आंसर्स क्विकली। गोपाल आंसर्स एटले जवाब आपे छे, क्विकली एटले झड़पथी। आमां केवी रीते सवाल पूछो, गोपाल केवी रीते जवाब आपे छे? गोपाल केवी रीते जवाब आपे छे वो सवाल पूछो, एटले तरत आपने ख्याल आवशे गोपाल क्विकली एटले झड़पथी। मैं इंग्लिश में सवाल पूछो, हाउ डज गोपाल आंसर? तो आंसर में आवे क्विकली। तो क्विकली शुं थयुं? एडवर्ब। वाजे क्विकली जे छे ए कोना अर्थमां वधार, कोनाई विशेषता दर्शावे छे, कोनी विशेषता दर्शावे छे एडवर्ब जे आ क्विकली छे? ए आंसर्स विशे कंईक वधारे कही जाय। अपने आंसर छे केवी रीते जवाब आप? क्विकली। गोपाले जवाब आप्यो, पण केवी रीते? कोना विशे वधारे वधारे? क्विकली ए वर्ब आंसर नो गुण दर्शावे छे। आंसर आप्यो पण झड़पथी, એટલે આન્સરના અર્થમાં વધારો કર, આપણે કીધું ને કે ક્રિયાપદના અર્થમાં વધારો કર, ક્રિયાપદ શું છે? આન્સર, અને એના અર્થમાં શું કરે છે? વધારો। તો મિત્રો આ રીતે એડવર્બ છે કે ક્રિયા વિશે કંઈક વધારે કહી જાય છે, ઝડપથી જવાબ આપવાની રીત દર્શાવે છે, એટલે આને કહેવાય મેનર્સ ઓફ આન્સરિંગ। આપણે જોયું કે એડવર્બ ઓફ મેનર એટલે મેનર્સ ઓફ આન્સરિંગ, અહીંયા હોત પ્લે તો મેનર્સ ઓફ પ્લેઇંગ, એટલે કોનો વિશિષ્ટતા દર્શાવે છે? એ ક્રિયાપદની વિશિષ્ટતા દર્શાવે છે, આના વિશે કંઈક વધારે કહી રહી છે। બોયઝ રન ક્વિટ ફાસ્ટ, ક્વાઇટ ફાસ્ટ। છોકરાઓ રન એટલે દોડે છે, ક્વાઇટ એટલે એકદમ, ફાસ્ટ એટલે કે ઝડપથી। તો આ વાક્યમાં ક્વાઇટ એ વિશેષણ છે, ફાસ્ટના અર્થમાં વધારો કરે છે। છોકરાઓ દોડે છે, પણ કેવી રીતે દોડે છે? ફાસ્ટ દોડે છે। બરાબર છે મિત્રો? ફાસ્ટ તમને એમ થશે ફાસ્ટ છે, ફાસ્ટ ટ્રેન એવું ઉદાહરણ લ્યો, તો ફાસ્ટ તો વિશેષણ થઈ ગયું। હા, ક્યારે વિશેષણ થાય? કેમ? કેમ કે ટ્રેનની આગળ આવે છે, ફાસ્ટ ટ્રેન। ટ્રેન છે પણ કેવી ટ્રેન છે? ફાસ્ટ ટ્રેન, કેમ કે ટ્રેન એક નાઉન છે। હવે એક્ઝેક્ટિવની વાક્ય રચના એટલે વિશેષણની વ્યાખ્યા યાદ કરો, નામના અર્થમાં વધારો કરે તો એને એક્ઝેક્ટિવ કહેવાય, કે ફાસ્ટ ટ્રેન છે, ટ્રેન એક નામ છે, ત્યારે ફાસ્ટ એના અર્થમાં શું કરે છે? વધારો કરે છે, ત્યારે વિશેષણ બની જાય। પણ આ ફાસ્ટ કોના અર્થમાં અત્યારે વધારો કરે? રન, રન એ ક્રિયા છે, જો બોયઝ રન ક્વાઇટ ફાસ્ટ, છોકરાઓ ઝડપી દોડે, એકદમ ઝડપી દોડે છે। તો કેવી રીતે દોડે એવો સવાલ પૂછો, એકદમ ઝડપી, તો ફાસ્ટ એ શું થઈ ગયું? એનું એડવર્બ, અને ક્વાઇટ એકદમ શું થઈ ગયું? એનું વિશેષણ થઈ ગયું। બરાબર છે મિત્રો? એટલે ટૂંકમાં મારો કહેવાનો અર્થ એમ છે કે આ જે ફાસ્ટ શબ્દ આપેલો છે એ મિત્રો આ રનના અર્થમાં એટલે કે ક્રિયાપદના અર્થમાં શું કરે છે? વધારો કરે છે। જ્યારે ક્રિયાપદ વિશે કંઈક વધારે કહેવાતું હોય ત્યારે એને કહેવાય એડવર્બ ઓફ મેનર્સ। બરાબર છે? તમે પૂછો ને પણ કેવી રીતે દોડે છે? રન એટલે દોડવું, કેવી રીતે દોડે? ફાસ્ટ દોડે છે। બરાબર? પણ ટ્રેનનું ઉદાહરણ લો, ફાસ્ટ ટ્રેન, તો કેવી ટ્રેન છે? ફાસ્ટ ટ્રેન છે, ને કેવી ટ્રેન છે? અહીં કેવી રીતે આવે છે? ટૂંકમાં મિત્રો થોડોક તફાવત છે, તમે આમાં કન્ફ્યુઝન ના થતા। મોટાભાગના જે એડવર્બ ઓફ મેનર છે એ રીત દર્શક એટલે ક્રિયા વિશેષણ હોય છે, અને ક્રિયા વિશેષણ કે વિશેષણ અંતે એલવાય પ્રત્યે લગાડવાથી તે બને છે। મિત્રો આપણે અગાઉ એના ઉદાહરણ જોઈ ગયા, કોઈ કાર્ય કેવી રીતે બન્યું એમ પૂછવાથી એડવર્બ આપણને મળે છે, તેને એડવર્બ ઓફ મેનર કહેવામાં આવે છે। મોટાભાગે વાક્યની શરૂઆતમાં અથવા તો વાક્યના અંતે ખાલી જગ્યા હોય ત્યારે એડવર્બ છે તે આવે છે। તો મિત્રો ધ્યાન આપવાનું છે, કેટલાક વિશેષતા ઉદાહરણ સાથે આપણે અભ્યાસ કરીશું તો વધુ ખ્યાલ આવશે। કેરફુલ, તો કેરફુલી મિત્રો એક વાત ધ્યાન આપવાની છે, જ્યારે એલ કેરફુલ બરાબર, જ્યારે છેલ્લો અક્ષર વ્યંજનને આગળ એક સ્વર હોય
ત્યારે એ વ્યંજન બેડાવીને એલવાય લગાડે એટલે ડબલ એલવાય થઈ ગયું. થોટફુલ નું થોટફુલી, કેરફુલ એટલે કાળ, કેરફુલ એટલે કે કાળજી, કેરફુલ એટલે કે કાળજી વાળું, અને કેરફુલ એટલે કાળજીપૂર્વક, થોટફુલ એટલે વિચારશીલ, અને થોટફુલ એટલે વિચારપૂર્વક, ક્લિયર એટલે સ્વચ્છ, ક્લિયરલી એટલે કે સ્વચ્છ રીતે, કેવી રીતે સ્વચ્છ રીતે, સ્પષ્ટ રીતે એમ. તો આ રીતે બ્યુટીફુલ નું બ્યુટીફુલી, ઓનેસ્ટ નું ઓનેસ્ટલી, થોડા બીજા એડવર્બ નીચે મુજબ છે, ઇઝી નું ઇઝીલી. મિત્રો આમાં પણ એક વાત યાદ રાખજો, છેલ્લો અક્ષર વાય હોય ને વાય આગળ વ્યંજન, તો વાય નો આઈ કરીને હું કરવાનું, એલવાય એલવાય લગાડવાનું, પરંતુ વાય નો આઈ કરીને લગાડવાનું. હેપી નું હેપીલી સેમ એવું જ ઉદાહરણ છે. ટ્રુ નું ટ્રુલી, બરાબર છે. છેલ્લો અક્ષર ઈ હોય તો ઈ કાઢીને શું કરવાનું, એલવાય, એટલે કે આગળ પાછો શું હોવો જોઈએ, સ્વર હોવો જોઈએ, એટલે ટ્રુ નું ટ્રુલી, લેજે નું લેજેલી. તો આવા કેટલાક ઉદાહરણો છે, બરાબર છે. તો મિત્રો આપણે જરા વિશેષ ઉદાહરણ સાથે અભ્યાસ કરીશું. વી ગો ટુ ધ ઇંગ્લિશ ક્લાસીસ રેગ્યુલરલી. વી એટલે અમે, ગો ટુ એટલે જઈએ છીએ, ઇંગ્લિશ ક્લાસ રેગ્યુલરલી, અમે રેગ્યુલરલી ઇંગ્લિશ ક્લાસીસ જઈએ છીએ. મિત્રો તમને ખબર છે આપણે આવ્યું તું એડવર્બ ઓફ ટાઈમ, આ રેગ્યુલરલી શું છે, એડવર્બ ઓફ ટાઈમ આવી ગયું, એડવર્બ ઓફ ટાઈમ વેન, અમે ક્યારે જઈએ છીએ, રેગ્યુલરલી આપણે આગળ શીખ્યા હતા. આ એડવર્બ ઓફ મેનર્સ નથી, એડવર્બ ઓફ ટાઈમ છે. ડુ ઓલ યોર વર્ક્સ કેરફુલી એન્ડ યુ, હા, ડુ ઓલ યોર વર્ક કેરફુલી એન્ડ યુ વિલ સક્સીડ. ડુ એટલે કોઈ કામ કરો, કોઈને સલાહ આપી છે. ઓલ યોર વર્ક, તમારા બધા કામ, કેરફુલ એટલે કાળજીપૂર્વક કરો. તો કેવી રીતે કરવાના છે, કાળજી, આમાં આવશે કેવી રીતે કરવાના છે, કાળજીપૂર્વક, એન્ડ યુ વિલ સક્સીડ, અને તમે શું થશો, સફળ થશો. ધ ખાલી જગ્યા પેશન્ટ વોઝ સેવડ ફોર્ચ્યુનેટલી. ધ પેશન્ટ વોઝ, ખાલી જગ્યા નથી, સોરી, ધ પેશન્ટ વોઝ સેવડ ફોર્ચ્યુનેટલી. પેશન્ટ એટલે કે દર્દી, વોઝ સેવડ એટલે બચાવી લેવામાં આવ્યો હતો, ફોર્ચ્યુનેટલી એટલે કે સદનસીબે. તો કેવી રીતે બચી ગયો, સદનસીબે, કેવી રીતે સવાલ પૂછો, સદનસીબે બચી ગયો. પીપલ હુ વર્કડ સિરિયસલી નેવર ફેલ ઇન લાઈફ. પીપલ કે લોકો, હુ એટલે કે જે, હુ એટલે કોણ અર્થ નથી લેવાનો, આ છે હુ એ કન્જક્ટિવ છે, એટલે આ પીપલ માટે વપરાય છે. હુ પીપલ એટલે કે લોકો, હુ એટલે કે જે, એટલે કે જે લોકો વર્ક સિરિયસલી, સિરિયસલી એટલે શું થાય મિત્રો, ગંભીરતાપૂર્વક, સિરિયસથી કામ કરે છે, સિરિયસલી, નેવર ફેલ ઇન ધ લાઈફ, તે કદી જિંદગીમાં છે તે ફેલ થતા નથી. તો મિત્રો કેવી રીતે કામ કરે છે, સિરિયસલી, આ થઈ ગયું એડવર્બ ઓફ મેનર. કેવી રીતે સવાલ પૂછો એટલે મળશે. ધ ઓલ્ડ પર્સન મસ્ટ વોક સ્લોલી. ઓલ્ડ પર્સન એટલે કે વૃદ્ધ વ્યક્તિએ, મસ્ટ વોક એટલે ચાલવું જ જોઈએ, સ્લોલી એટલે ધીમેથી, સ્લો નું સ્લોલી. તો કેવી રીતે ચાલવું જોઈએ, સ્લોલી. વી સ્ટાર્ટેડ એક્ઝેક્ટલી એટ 8 o'clock ફોર પિકનિક. અમે એક્ઝેક્ટલી 8 વાગે છે પિકનિક સ્ટાર્ટ કરી હતી. તો મિત્રો આ છે પાછું એડવર્બ ઓફ ટાઈમ, ક્યારે શરૂ કરી હતી, તો એક્ઝેક્ટલી 8 વાગે. તો એક્ઝેક્ટલી છે એ આ સ્ટાર્ટેડના અર્થમાં વધારો કરે છે, આ સ્લોલી છે એ વોકના અર્થમાં, એટલે આ ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે, સિરિયસલી છે આ વર્કના અર્થમાં વધારો કરે છે, ફોર્ચ્યુનેટલી છે એ સેવડના અર્થમાં. તો મિત્રો આ જે જે એલવાય વાળા આપેલા છે એના ક્રિયાપદના અર્થમાં શું કરે છે, વધારો કરે છે. આઈ કેન ક્લાઇમ્બ ધીસ ટ્રી ઇઝીલી. હું, આઈ કેન એટલે હું શકું છું, ક્લાઇમ્બ ધ ટ્રી ધીસ ટ્રી ઇઝીલી, હું આ ઝાડ પર ઇઝીલી ચડી શકું છું. કેવી રીતે ચડી શકું છું, ઇઝીલી, ઇઝીલી કોના અર્થમાં વધારો કરે છે, ક્લાઇમ્બના અર્થ, એટલે ક્રિયાપદના અર્થમાં વધારો કરતું હોય ત્યારે શું કહેવાય, એડવર્બ કહેવામાં આવે છે. તો મિત્રો કેટલાક એવા શબ્દો છે જે એડવર્બ છે કે એડજેક્ટિવ છે તે આપણે સમજી લઈએ. અહીંયા એક શબ્દ આપ્યો છે ડીપ, અહીંયા શું શબ્દ આપ્યો છે, અહીંયા શબ્દ આપ્યો છે ડીપ, તો અહીંયા આપ્યું છે એડવર્બ ને અહીંયા આપ્યું છે એક્ઝેક્ટિવ, શું આપ્યું છે એડવર્બ ને. તો મિત્રો આપણે પેલા શબ્દ લઈએ ડીપ, તો અહીં એક વાક્ય લખ્યું છે એડવર્બમાં, ડીપ, ડીગ ડીપ ટુ ફાઇન્ડ વોટર. તો ડીગ એટલે કે ખોદો, ડીપ એટલે ઊંડું, ટુ ફાઇન્ડ વોટર, પાણી શોધવા માટે ઊંડું ખોદો. તો મિત્રો આ ડીપ છે
એમાં કોઈ નામ આપ્યું છે? હા, વોટર આપ્યું છે, પણ વોટરની આગળ ડીપ નથી આપ્યું. આપણે જો અહીંયા ડીપ હોય તો ડીપ વોટર પાણી છે, પણ કેવું છે? ઊંડું પાણી છે, તો એ વિશેષણ બની જાય. પણ અહીંયા શું છે? એડવર્બ. કેમ એડવર્બ છે? કેમ કે ડીગ ડીપ, ઊંડું ખોદો, તો ડીપ કોના અર્થમાં વધારો કરે છે? પિગના અર્થમાં. ડીગ શું છે? ડીગ તે શું છે મિત્રો? ડીગ એ ક્રિયાપદ છે. ડીગ તે શું છે? ક્રિયાપદ છે. આ ડીગ છે એ ડીગના અર્થમાં વધારો કરે. આ છે ક્રિયાપદ છે. ક્રિયાપદ એટલે કે વર્બ, બરાબર છે? તે વર્બ છે. હવે અહીંયા જુઓ આ વાક્ય, જો ફાર્મર ડિગ્સ ડીપ વેલ. ફાર્મર ડીગ એટલે કે ખોદે છે ડીપ વેલ. વેલ એટલે કે કુવો. કેવો કુવો ખોદે છે? ડીપ. હવે અહીંયા એવો સવાલ પૂછ્યો, કેવો કેવો કુવો ખોદે છે? તો ડીપ. તો આપણને અહીંયા વિશેષણ મળી જશે. અને અહીંયા તમે સવાલ પૂછો, આ બાજુ સવાલ પૂછો, કેવી રીતે? તો કેવી રીતે ખોદવાનું છે? ઊંડે, ઊંડાણપૂર્વક ખોદવાનું છે. શું લેવા? પાણી શોધવા માટે. તો આ ડીપ છે ટૂંકમાં, ડીગના અર્થમાં એટલે ક્રિયાપદમાં વધારો કરે એટલે એડવર્બ કહેવાય. આ નામના અર્થમાં વધારો કરે એટલે શું કહેવાય? એનું વિશેષણ બની જાય છે, બરાબર? તો ડીપ આ બંને સ્વરૂપે વપરાય છે. બીજું ઉદાહરણ આપણે જોઈએ અને ધ્યાનથી સાંભળીએ. હાર્ડ, વિરાટ હિટ ધ બોલ હાર્ડ. વિરાટે હિટ એટલે ફટકાર્યો, બોલ એટલે દડાને, હાર્ડ એટલે કે જોરથી ફટકાર્યો. તો અહીંયા લખ્યું છે હાર્ડ, બોલ ફટકાર્યો, પણ કેવી રીતે? કેવી રીતે ફટકાર્યો? જોરથી. કેવી રીતે? કેવી રીતે સવાલ પૂછવાય. પણ એ કોના અર્થમાં વધારો કરે છે? આ હિટના અર્થમાં વધારો કરે છે. હિટ એટલે ફટકાર્યો, પણ કેવી રીતે? હાર્ડ. હિટ એટલે ફટકાર્યો, પણ કેવી રીતે? હાર્ડ. એટલે ક્રિયાપદના અર્થમાં વધારો કરે ત્યારે શું બને છે? એડવર્બ. તો આ વાક્ય જો, ઇટ વોઝ અ હાર્ડ ક્વેશ્ચન પેપર. ક્વેશ્ચન પેપર હતું, પણ કેવું ક્વેશ્ચન પેપર હતું? હાર્ડ હતું. તો મિત્રો આ ક્વેશ્ચન પેપર છે તે શું છે? નાઉન છે. ક્વેશ્ચન પેપર એ નામ છે, અને આ હિટ છે એ ક્રિયાપદ છે, ડીપ ડીગ એ ક્રિયાપદ છે, આ વેલ એ નાઉન છે. મિત્રો જ્યારે ટૂંકમાં એ જ યાદ રાખવાનું, જ્યારે નાઉનના અર્થમાં વધારો કરે આ નાઉનના અર્થમાં, ત્યારે આ વિશેષણ બને છે. પરંતુ જ્યારે ક્રિયાપદના અર્થમાં વધારો કરે ત્યારે તે શું બને છે? એડવર્બ બની જાય છે. એ ધ્યાન આપવાનું છે. ત્રીજું ઉદાહરણ, રાઈટ, ટર્ન રાઈટ ટુ ગો મોલ. મોલ જવા માટે રાઈટ ફરો. ગો ટુ મોલ, ટર્ન એટલે ફરવું, રાઈટ એટલે કે જમણી બાજુ. તો બરાબર છે, આ તમને ખબર છે રાઈટ ક્યાં વળવાનું છે. આ એડવર્બ ઓફ શું થઈ ગયું? પ્લેસ. કારણ કે ક્યાં વળવાનું કીધું? રાઈટ. એડવર્બ ઓફ પ્લેસ થઈ ગયું આ, કારણ કે રાઈટમાં વળવાનું કીધું. રાઈટ કોના અર્થમાં વધારો કરે? ટર્ન ના અર્થમાં. ટર્ન શું છે? ક્રિયાપદ એટલે એડવર્બ છે. ધીસ ઇઝ અ રાઈટ અપ્રોચ. અપ્રોચ છે, અપ્રોચ એટલે અભિગમ, પણ કેવો છે? રાઈટ. બરાબર છે. કેવો અભિગમ? કેવો, કેવી, કેવાથી પ્રશ્ન પૂછવાથી હું મળે? એક્ઝેક્ટિવ મળે. આ એક્ઝેક્ટિવ થઈ ગયું રાઈટ અપ્રોચ. ફાર, ધે રેન ફાર ઇન ધ ફોરેસ્ટ. તેઓ, ધે એટલે તેઓ, રેન એટલે દોડ્યા, ફાર એટલે દૂર, ઇન ધ ફોરેસ્ટ તેઓ જંગલમાં દૂર દોડ્યા. ક્યાં દોડ્યા? દૂર દોડ્યા. દૂર છે કે એડવર્બ ઓફ શું થઈ ગયું? પ્લેસ. ક્યાં દ્વારા સવાલ પૂછો? આપણે શરૂઆતમાં શીખ્યા હતા એડવર્બ ઓફ પ્લેસ. આ વેરથી સવાલ પૂછો ત્યારે આવશે. ધ બોય કમ ફ્રોમ ધ ફાર પ્લેસ. બોય કમ્સ એટલે આવે છે, ફ્રોમ ફાર પ્લેસ. ફાર પ્લેસ એટલે દૂર જગ્યા છે, પણ કેવી જગ્યા છે? ફાર. બરાબર. અહીંયા તમે એમ લેશો કે ઇન ધ, અહીંયા કેવું સવાલ પૂછો? ઇન ધ ફોરેસ્ટ. કેવું ફોરેસ્ટ? એમ નહીં આવે ફાર ફોરેસ્ટ. અહીંયા કેવી રીતે, ક્યાં દોડ્યા? તો દૂર સુધી દોડ્યા, ઇન ધ ફોરેસ્ટ એટલે જંગલમાં. એટલે આ ફારસી આ રેનના અર્થમાં વધારો કરે, એડવર્બ છે. આ ફારસી પ્લેસના અર્થમાં વધારો કરે, એટલે તે એક્ઝેક્ટિવ છે. તો મિત્રો ત્યાર પછી બેડ ને બેડલી જોઈ લઈએ. બેડ હંમેશા એક્ઝેક્ટિવ તરીકે જ વપરાય છે, આપને ખ્યાલ હશે. અને બેડલી એ એડવર્બ તરીકે. રોનક ફેલ્ટ બેડ ઇન ધીસ મેટર. રોનકને ફેલ્ટ એટલે અનુભવ્યું, બેડ એટલે કે ખરાબ લાગ્યું. ઇન ધીસ મેટર આ બાબતમાં એને ખરાબ લાગ્યું. તો એઝ અ એક્ઝેક્ટિવ છે, કેમ કે કેવું લાગ્યું? બેડ લાગ્યું. અને બેડલી હંમેશા એડવર્બ તરીકે વપરાય છે. કૃતિ ડીડ બેડલી ઇન ધ એન્યુઅલ એક્ઝામ. ડીડ એટલે પરફોર્મ કર્યું, એમ દેખાવ કર્યું. બેડલી એટલે ખૂબ ખરાબ રીતે. ઇન ધ એન્યુઅલ એક્ઝામ એટલે એન્યુઅલ એક્ઝામની અંદર. તો કેવી રીતે એણે પરફોર્મ કર્યું? બેડલી. તો બહુ સીધી વાત છે, આપણે આગળ શીખી ગયા છીએ.
તો મિત્રો ચાલો આપણે એની ખાલી જગ્યા જોઈ લઈએ. ખાલી જગ્યાની અંદર આપણે જોઈશું ફિલ ઇન ધ બ્લેન્ક્સ, એડવર્બ ઓફ મેનર્સ, ધ સોલ્જર્સ, ફાઉટ ખાલી જગ્યા, સોલ્જર્સ એટલે લડ્યા, સોરી સૈનિકો, ફાઉટ એટલે લડ્યા, બ્રેવનું શું થશે? બ્રેવલી. બરાબર, બ્રેવનું બ્રેવલી. અહીંયા છેલ્લો અક્ષર ઈ છે, પણ ઈ કાઢવાનું નથી, કેમ કે આગળ સ્વર નથી, આગળ વ્યંજન છે. આપણે એક આગળ ટ્રુનું ઉદાહરણ જોયું હતું, એમાં આપણે ઈ કાઢી નાખ્યું હતું. ડુ યુ ખાલી જગ્યા લાઈક ધી સ્કૂલ, રિયલ નું શું થશે? રિયલી. રિયલ નું રિયલી. છેલ્લો અક્ષર એલ હોય તો ડબલ એલ વાય કરીને. શુભમ વક્સ ખાલી જગ્યા સિન્સર નું શું થશે? સિન્સરલી. આમાં પણ બે મિત્રો આપણે ઈ કાઢવાનું નથી, કેમ કે આગળ ઈની આગળ તમે જુઓ, ઈની આગળ શું છે? ઈની આગળ વ્યંજન છે, ઈની આગળ અહીંયા આર વ્યંજન છે, પણ સ્વર વક્સ આપણે કાઢી નાખી. ધ ઓલ્ડ મેન વોકડ ખાલી જગ્યા ઓન ધ રોડ, કેરફુલ નું કેરફુલી. આપ જાણો જ છો ડબલ એલ વાય ને, બરાબર ને. સન ઇઝ શાઇનિંગ ખાલી જગ્યા તો બ્રાઇટ નું શું થશે? બ્રાઇટલી. તો મિત્રો હું આશા રાખું છું કે આપ સૌને એડવર્બ ઓફ મેનર્સ છે સમજાઈ ગયું હશે. તો થેન્ક યુ વેરી મચ, આપ સૌએ શાંતિપૂર્વક સાંભળ્યો અને નિહાળ્યો અને અભ્યાસ કર્યો બદલ થેન્ક યુ.